મિત્રો આજે તો આ છોકરાના ઘરે લાઇટ ફિટિંગ કરવા કારીગર આવવાના છે, પણ મિત્રો છોકરાના ઘરે કારીગર તો આવી ગયા, પણ કારીગર હથોડી લાવતા ભૂલી ગયા. પછી કારીગરે આ છોકરાને માર્કેટમાં હથોડી લાવવા મોકલ્યો. મિત્રો છોકરાએ ના પાડી દીધી અને કારીગરને કીધું કે હું માર્કેટમાં હથોડી લેવા નહીં જાઉં અને હું તમને મારા ઘરે એક નવી હથોડી બનાવી દઈશ. તો કારીગર ખુશ થઈ ગયો અને છોકરાને કીધું કે તું જલ્દીથી હથોડી બનાવી દે એટલે અમે અમારું કામ શરૂ કરી દેવી. મિત્રો છોકરો એની પૂરી મહેનત લગાડીને હથોડી બનાવવા માંડે છે. છોકરાને હથોડી બનાવવામાં બહુ મહેનત લાગે છે, તો પણ આ છોકરો હાર માનતો નથી અને હથોડી બનાવતો રહે છે. તો મિત્રો તમને શું લાગે છે કે આ છોકરો કારીગરને નવી હથોડી બનાવી દેશે કે નહીં, તે આગળ જોતા પહેલા જે પણ મિત્રો મેલડીમાં માનતા હોય એ વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખે. મિત્રો આ છોકરાએ એવી જોરદાર હથોડી બનાવી કે કારીગર ખુશ થઈ ગયો અને છોકરાનું બધું કામ કરી નાખ્યું.